શેઠ ને માલિપા લાગે જે હકેવાને રૂડા ગામડા રે તાતે ઘડા લીલા છમ છમ વડલા ને ઊંચા ડુંગરા આડે રે ઓલા ભલે નાનો ને પણ મોટું મન રહે મહેમાનોને આવકારો મહેમાનો છે દેવ દાતારી જોવા મળે પછી ગામ હોય કે કેમ ખવડાવીને ખાવાનું લે થોડી ખાનદાની ટેવ મારા ભાઈઓ રાખે ભેંસ મારા ભાઈઓ રાખે ખેસ મારા ભાઈઓ ખુલ્લા હાવજડાના નડે કોઈની કેદ સુરા છે